हे एवरीवन, वेलकम टू टार्गेट जीपीएससी। टार्गेट जीपीएससी ना आपड़ा जीसीई आरटी सेशन में सब विद्यार्थी मित्रों स्वागत है। ध्यान रखो, आप टार्गेट जीपीएससी टीजी ब्लॉक स्पॉट है, जेना पर तमने डेली करंट अफेर्स, डेली वोकेबुलरी, डेली प्रश्नोत्तरी बराबर बधुज है तमने त्यां मटीरियल है, तो आप फूल लेंथ पेपर आप डेली नवी नोटिफिकेशन कोई सरकारी भर्ती आई होने लाइती से रही बधुज है आप ब्लॉग पर मिली रहे। तो तमारे आ ब्लॉग ने खास करीने जॉइन करी लेवानुं छे दरेके दरेक विद्यार्थी मित्रों, बराबर टार्गेट जीपीएससी टीजी। तो आपणे आजे जैन धर्म बौद्ध धर्म चेप्टर नंबर 5 धोरण 11 नी चोपड़ी इतिहास नी एनो आपणे चेप्टर नंबर 5 डिस्कस करवा जई रह्या छे। तो जुओ, बधुं छे ते अहींया राइट अप थयेलुं छे। एक्चुअलमां पहेला मैं जरा रेकॉर्ड कर्यो त्यारे अवाज ज थोड़ो डाउन जतो रह्यो सिस्टमनी अंदर, एटले आखे आखुं रेकॉर्डिंग व्यर्थ गयुं 20-25 मिनिटनुं। कई बात नहीं, हम आप स्टार्ट करे। तो तमने खबर है कि आप त्या भाई कर्मकांडे विशेष महत्व अँ हिंदू धर्मनी अंदर बहु सुधारा करने खास जैन धर्म ने बौद्ध धर्मनी परंपरा की शुरुआत थी। महावीर स्वामी गुरु ने 23 तीर्थंकर था, महावीर स्वामी 24 तीर्थंकर था। तीर्थंकर शब्द ना अर्थ शू थाय? पवित्र करना एवं थाय। सीवाय उत्तम चरित्र द्वारा संसारूपी नदी पार कर सकते घाट बांधियो महामानव महान विभूति तीर्थंकर गणाय। टोटल 24 तीर्थंकर है, महावीर स्वामी 24मा तीर्थंकर महावीर स्वामी पोते हैं। पहला 23 तीर्थंकर नाम तमने आपेला है, तमने इम्पोर्टंट कया कया है मैं अँ राउंड करेला है, बाकी जाते रीड कर लांछन साथ। ऋषभदेव जी वृषभ एट के बड़द आकलो, अजीतनाथ जी हाथी, संभवनाथ जी घोड़ो, मलिनाथ जी कड़श, मनुष्यभूत स्वामी काचपू, नेमिनाथ जी कमल, हरीश नेमी शंख, पार्श्वनाथ भगवान सर्प और महावीर स्वामी सिंह, धर्मनाथ भगवान वज्र और संत्यनाथ भगवान हरण। आ थोड़ा इम्पोर्टंट है। आ बधा मंदिरों गुजरात में आवेला है, मनुष्यवत स्वामी है, मलिनाथ भगवान नहीं हो तो ये सीटी कक्षा में हे, फेमस नहीं है। एट्लाटे खास स्त्री गणे से मलिनाथ भगवान ने श्वेतांबर, पुरुष गणे से दिगंबर, बराबर। एक आ डेटा तमारे ध्यान में राखवाना। हवे महावीर स्वामी विषय बात कर लीए, तो महावीर स्वामी जन्म है ईस्वीसन पूर्वे 599 में बिहार की अंदर वैशाली कुंडग्राम खाते थयो हतो। क्या थयो हतो? कुंडग्राम खाते थयो हतो वैशाली। मूल नाम वर्धमान है एमनो, पिता सिद्धार्थ क्षत्रिय जाति, माता त्रिशला देवी था वैशाली नगर राजकुमारी, माता संतोष खातर यशोदा नामनी राजकुमारी साथ गृह आश्रम की शुरुआत करी। प्रियदर्शन नाम एक पुत्री थी। 30 वर्षनी उम्रे मोटा भाई नंदीवर्धन की रजा लीधी है और 12 वर्ष सखत उग्र तपश्चर्या करी देह दमन द्वारा तेमणे आत्मज्ञान प्राप्त कर्यु। रुज्जु पालिका नदी किनारे साल वृक्ष नीचे तमाम दुख सुख दुखना बंधन की मुक्त थया, निर्ग्रंथ कहवाया, पछी पोते जीन कहवाया, इंद्रिय जीती एटला माटे, बराबर। जीन शब्द प्रति महावीर स्वामी अनुयायी जैन कहवाया। केवले ज्ञान अनुभव कर महावीर स्वामी 30 वर्ष सुधी विषय वैशाली विदेह अने मगधना लोकोने संगुणों खीदवाना धर्म संदेश आप्यो। 72 वर्षनी उम्र ईस्वी पूर्व 523 मगधनी राजधानी राजगृह नजीक में पावापुरी खाते निर्वाण प्राप्ति थई छे। 42 वर्षनी उम्रे केवल ज्ञान प्राप्त कर्यु। तमने खबर है 23 मां तीर्थंकर पार्श्वनाथ भगवान छे, एटले महावीर स्वामी पार्श्वनाथ भगवान ना अनुयायी छे ते कही शकाय। ईस्वी पूर्व 700 नी आसपास जैन धर्म नी विचारसरणी नो उपदेश आपेलो छे। महावीर स्वामी पोतानो उपदेश लोकोने सरळता समजी शके कई भाषा में आप्यो? अर्ध मागधी भाषा में आप्यो, लोकोने सरळताथी समझाई जाए। जैन धर्म कलिंग देश में खूब प्रसर्यो हतो प्राचीन समयगाळा में। युवन संघ छे ए कलिंग देश ने जैन धर्म नो मुख्य उद्भव स्थान गणावे छे। युवन संघ बिहारना नंदवंशना आश्रय जैन धर्म फैलाव्यो, चंद्रगुप्त मौर्य सम्राट संक्रति संप्रति जैन धर्म अपनायुं होवानुं मनाय छे। चंद्रगुप्त शासन काल में मगध में दुष्काळ पड़ो, गणधर भद्र बाहुत अनुयायी दक्षिण भारत में जता रहा था। स्थूलीभद्र है नीचे नेतागिरी नीचे महावीर स्वामी उपदेश ने व्यवस्थित रीते संकलन करने खास कर बराबर जैन ग्रंथ की पुनर्रचना करने पाटलिपुत्र में प्रथम जैन सभा बोला राजगृह चंद्रगुप्त मौर्य। भारत में गेल अनुयायी है, दक्षिण भारत में गेल अनुयायी है, भद्रबाहु पाछा आवे छे, बन्ने वच्चे मतभेद उत्पन्न थाय छे। श्वेतांबर और दिगंबर एवं बे फांटा पड़ी जाए। श्वेत वस्त्र धारण करना श्वेतांबर कहवाशे, मूर्ति पूजा हिमायती था। दिशारूपी वस्त्र धारण करना एटले के दिशा न धारण करना एटले के वस्त्र न धारण करना मुनि ने दिगंबर कहवाशे।
જૈન ધર્મના ઉપયુક્તની જો વાત કરવામાં આવે તો સંપ્રદાય મત ઉદ્ભવ્યા હતા. ભારતમાં જૈન ધર્મનો ફેલાવો સારો થયેલો હતો અને ઓરિસ્સાના કટક પાસેના ઉદયગીરીમાંથી ચોલ વંશના રાજા ખારવેલાને ઈસવીસન પૂર્વે બીજી સદીમાં હાથી ગુંફાના શિલાલેખ પરથી જાણવા મળે છે. આ રાજાઓએ જૈન ધર્મનું અનુસરણ કર્યું છે અને ઉત્તર ભારતના મથુરામાંથી પણ સારા એવા શિલાલેખ મળ્યા જેના પરથી કહી શકાય કે મથુરા બહુ લાંબા સમયથી જૈન ધર્મનું કેન્દ્ર બની હતું. શ્રવણ બેલગોળા ખાતે એ સિવાય ગંગ કદમ ચલુક્ય અને રાષ્ટ્રવંશના રાષ્ટ્રકુટ વંશના રાજાઓએ પણ સારો એવો જૈન ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો છે. મહારાષ્ટ્ર રાજસ્થાનમાં પણ જોવા મળે છે. જૈન ધર્મની અંદર ત્રિરત્નનો સિદ્ધાંત, સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચરિત્ર તમને જોવા મળે. ત્રિરત્નનો સિદ્ધાંત જોવા મળે છે અને એમાં પાંચ વ્રત છે. કયા કયા? સત્ય, અહિંસા, અસ્થાયી, અપરિગ્રહ, બ્રહ્મચર્ય, પછી ઈર્યા સમિતિ, પાછા સમિતિ, ઈશ્વર સમિતિ, આદન નિક્ષેપ અને પરિશ્રમ સમિતિ, પાંચ સમિતિ, પાંચ વ્રત, ત્રણ ગુપ્તિ, મનગુપ્તિ, વાયગુપ્તિ, કાયગુપ્તિ, વાકગુપ્તિ, કાયગુપ્તિ, ચાર ભાવના, મૈત્રી, પ્રમાદ, કરુણા, મધ્યસ્થા, બધા જ પ્રશ્ન પૂછાય છે આપણને, રાઈટ? તમારે ત્રિરત્ન મેળવવા માટે તમારે પાંચ વ્રત, પાંચ સમિતિ, ત્રણ ગુપ્તિ છે એને અને ચાર ભાવનાનું પાલન કરવું જ જોઈએ. પછી જીવની ત્રણ કક્ષા કહી છે, બદ્ધ જીવ, મુક્ત જીવ અને નિત્ય સિદ્ધ જીવ. એ સિવાય મહિનાની અંદર પાંચમા છે તે પોષદ વ્રત કરીને ઈચ્છાનો ત્યાગ કરવો જોઈએ. શત્રુંજય, ગિરનાર, પાવાપુરી, ચંપાપુરી, સમેત શિખર જેવા સ્થળો છે ત્યાં યાત્રા કરવું જોઈએ. જૈન દર્શનમાં ઉલ્લેખ છે. જૈનની પ્રાર્થનામાં નવકર મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. દેરાસર પુરુષની માર્ગમાં પવિત્ર ચિત્રો તેમજ જૈનના પર્વાધિરાજ ગણાતા પર્યુષણ પર્વમાં પર્વ અને મિચ્છામી દુક્કડમ જેવા વાક્યમાં જૈન ધર્મની આધ્યાત્મિકતાનો ખ્યાલ આવે છે. જૈન ધર્મના ધર્મગ્રંથની વાત કરીએ આપણે તો 14 પર્વ છે એમાં વહેંચાયેલું છે, 12 અંગમાં વહેંચાયેલું છે. જૈન સાધુ સાધ્વીને અનુયાયીને લગતા નિયમ આદેશનું અહીંયા સમાવેશ થાય છે. 10 વૈતાલિક સૂત્રની રચના પ્રાકૃત અથવા અર્ધમાગધી ભાષામાં થઈ છે. એ સિવાય વાત કરીએ આપણે તો ગુણાઢ્ય દ્વારા બૃહદ કથા લખવામાં આવી છે. જીનસેન સુરી દ્વારા હરિવંશ પુરાણ, સંગદાસ ગણિત દ્વારા વાસુદેવ હિન્દી નામના ગ્રંથની રચના થઈ છે. કલિકાલ સર્વજ્ઞ છે પ્રાકૃત ભાષામાં સિદ્ધિમ શબ્દનો શિષ્ય ગ્રંથ લખ્યો છે અને વ્યાકરણના નિયમને સમજવા માટે ત્રયાશય નામના મહાકાવ્ય રચ્યું છે. વાઘેલા વંશના સમયગાળા દરમિયાન સોમેશ્વર દ્વારા કીર્તિ કૌમુદી ગ્રંથ રચવામાં આવ્યો છે. બરાબર, પાટણ શહેરની અંદર છે જૈન ધર્મની પ્રાચીન ધર્મગ્રંથની નકલો સચવાયેલી છે. સંસ્કૃત પ્રકૃત ભાષાની સાથે સાથે કન્નડ, તમિલ, તેલુગુ, ગુજરાતી, રાજસ્થાની ભાષામાં પણ રચના કરી છે એવું કહેવાય છે. તમિલ ભાષાના પ્રસિદ્ધ કુરલ ગ્રંથ છે એની રચના કેટલાક ભાગો છે જૈન દ્વારા કરવામાં આવી છે, રાઈટ? અને જૈન સાહિત્યની પ્રાકૃત અને અપભ્રંશ ભાષા આધુનિક ભારતીય ભાષાને પ્રાચીન સંસ્કૃત ભાષાને જોડતી કડી સમાન છે. ગાંધીજીએ અહિંસાને જ સૌથી વધુ મહાન પ્રચારક તરીકે મહાવીર સ્વામીને ગણાવ્યા છે અને જીવનભર અહિંસાને એમણે ફોલો કરી છે. ખજુરાહો ખાતે પાર્શ્વનાથ, શક્તિનાથ, આદિનાથ નામના મંદિરો આવેલા છે. મહાવીર સ્વામી જેવા તીર્થંકરની અસંખ્ય મૂર્તિ, તેના લાંછન ધર્મસ્થાનની દિવાલ, સ્તંભ, પ્રવેશદ્વાર છે, યક્ષ, યક્ષિણી, વાહક વગેરે શિલ્પકલા ઉત્તમ નમૂના. દક્ષિણના મૈસૂરમાં ચંદ્રગીરી પહાડ ઉપર ઊંચી અને ભવ્ય ગોમટેશ્વર બાહુબલીની મૂર્તિ છે, એક જ ખડકમાંથી કોતરવામાં આવેલી છે. એને કંઈ ઊભી નથી કરવામાં આવેલી, એ ખડકમાંથી કોતરાયેલી છે. સ્થાપત્ય કલામાં ઓરિસ્સાના પુરીની અંદર ખારવેલાની ઉદયગીરી ખંડગીરીની ગુફા છે, એમાં 35 ગુફા કોતરાયેલી છે. જેમાં રાણી ગુફા અને ગણેશ ગુફા સૌથી વધુ આકર્ષક છે. ઇલોરામાં આવેલી ઇન્દ્રસભા નામની બે માળની ગુફા બહુ પ્રસિદ્ધ છે. ગુજરાતમાં પાલીતાણા શત્રુંજય અને ગિરનાર પર્વત પર જૈન મંદિર, કુંભારિયા, દેરાસર, આબુ પર્વત પર દિલોડા, દેરા એ ખૂબ ઊંચા એવા સ્થાપત્ય અને શિલ્પ ધરાવે છે. ખાસ કરીને આબુના દિલોડાના દેરા છે કે જેનું બાંધકામ છે એ જૈન મંત્રી વિમલ શાહી બંધા વિમલ વસઈ છે. આદિનાથ ભગવાનનું મંદિર, લુણક વસઈનું મંદિર છે, વસ્તુપાળ દ્વારા અને તેજપાળ દ્વારા બાંધવામાં આવેલું છે. ઉત્કૃષ્ટ નમૂના છે, રાઈટ? હવે બૌદ્ધ ધર્મની આપણે થોડીક વાત કરી લઈએ તો ભગવાન બુદ્ધનો જન્મ છે ઈસવીસન પૂર્વે 566માં નેપાળના કપિલવસ્તુ નગરના લુંબિની વનમાં થયો છે. જન્મ નામ છે સિદ્ધાર્થ અને ગોત્ર નામ છે ગૌતમ. પિતા શુદ્ધોધન શાક્ય વંશના વડા હતા, માતા માયાદેવી છે, બરાબર, અને દેવધવાના રાજકુમારી હતા. 16 વર્ષની ઉંમરે યશોદરા નામની રાજકુમારી સાથે લગ્ન કર્યા અને પુત્રનું નામ રાહુલ હતું. તેમણે એક રોગી, એક વૃદ્ધ માણસ, એક સબ અને એક સાધુને જોયા. ત્યાંથી દુઃખ, જરા, વૃદ્ધાવસ્થા અને મૃત્યુ માનવા માટે બદનરૂપ છે, માટે સાધુ જીવન જ મુક્તિ છે તેવું એમણે માની લીધું અને ઘરનો અને સંસારનો ત્યાગ કર્યો, જેને મહાબેનિષ્ક્રમણ કહેવાય છે. 6 વર્ષ સુધી ગુરુ યતિ તપસ્વીના આદેશ પ્રમાણે કઠોર તપ કર્યું છતાં તેમને માનવ જાતની મુક્તિ માટે કોઈ એવા
સાચો સંદેશ મળ્યો નહીં ત્યારે બોધી ગયામાં પીપળાના વૃક્ષ નીચે આસન લગાવીને બેસી ગયા અને નક્કી કરી કાઢ્યું કે જ્યાં સુધી જ્ઞાનની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી બેસીશ. વૈશાખી પૂર્ણિમાના દિવસે એમને બોધી ગયાના વૃક્ષની નીચે બરાબર જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને ગૌતમ બુદ્ધ તરીકે ઓળખાય છે. તથાગત અને શાસ્તા નામથી પણ બૌદ્ધ સાહિત્યમાં એમના નામનો ઉલ્લેખ આવે છે. પરીક્ષા માટે બહુ મહત્વનો પ્રશ્ન નીકળી શકે એમ છે. 80 વર્ષની ઉંમરે એટલે કે ઈસવીસન પૂર્વે 486માં મલગઢના રાજનગર રાજ્યના પાટનગર કુશીનગરમાં તેમનું નિર્માણ પામે છે. ધમ્મ જ્ઞાન અને સત્યની શિક્ષા લોકો સુધી પહોંચાડવા માટે ભગવાન બુદ્ધજી માર્ગ બતાવ્યો એ ધમ્મ આધ્યાત્મિક જીવનશૈલી છે. જે વ્યક્તિના આધ્યાત્મિક વિકાસમાં ફાયદાકારક છે તે ધમ્મ છે, જેમ કે શીલ, સમાધિ, જ્ઞાન, દાન અને પ્રજ્ઞા. 4 આર્ય સત્ય બૌદ્ધ ધર્મના સિદ્ધાંત દર્શાવે સંસાર દુઃખમય છે, દુઃખનું કારણ તૃષ્ણ છે, તૃષ્ણનો ત્યાગ કરવાથી દુઃખનો નાશ થાય છે. અષ્ટાંગિક માર્ગ ફોલો કરવો જોઈએ. તો અષ્ટાંગિક માર્ગમાં શું છે? તો સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, વાણી, કર્મ, આજીવિકા, વ્યાયામ, સ્મૃતિ અને સમાધિ. બરાબર. બૌદ્ધ સંઘની જ્યારે વાત કરીએ આપણે તો 15 વર્ષની નીચેની ઉંમરના માતા પિતાની અનુમતિ ન હોય તેવા અને દાસ, સિપાહી, ઋણી, અપરાધી, રોગીને પ્રવેશ અપાતો નહીં. જીવક છે બૌદ્ધ બુદ્ધ ભગવાનનો અનુયાયી, તો તેને કહેવાથી ભગવાન બુદ્ધે સંઘની અંદર ભિક્ષુણીઓ એટલે કે સ્ત્રીઓને સ્થાન આપવાની શરૂઆત થઈ. ભિક્ષુ, ભિક્ષુણીઓ, ગૃહસ્થ સ્ત્રી એમ 4 વર્ગ હતા અને ભિક્ષુણીની સંખ્યા વધતી જતાં બુદ્ધે નિયમો બનાવ્યા જે વિનય પીટકમાં સંગ્રહિત કરવામાં આવ્યા. બૌદ્ધ ધર્મની શરણાગતિ માટેની 3 બાબતો બુદ્ધમ શરણમ ગચ્છામી, ધમ્મમ શરણમ ગચ્છામી, સંગમ શરણમ ગચ્છામી. સૌથી પહેલા બુદ્ધના શરણે જાઓ, પછી સંઘના શરણે છેલ્લે જાઓ. બૌદ્ધ ધર્મસંઘના વર્તમાન લોકશાહી સમાજની ભાવના જોવા મળે છે. થોડુંક ચર્ચામાં આપણે આગળ દબાવીએ છે વાતને. બૌદ્ધ ધર્મ છે બરાબર, તો બુદ્ધના નિર્માણવાદ છે, સ્થવિરવાદી અને મહાસંસારિકવાદી એમ 2 ભાગમાં વિભાજિત થઈ ગયું. અને એ વાત છે બૌદ્ધ ધર્મની બીજી પરિષદની અંદર જે વૈશાલી ખાતે મળી હતી. ત્રીજી બૌદ્ધ ધર્મની પરિષદ છે તે સમ્રાટ અશોકના સમયગાળામાં મળી હતી પાટલીપુત્રમાં. અને ચોથી બૌદ્ધ સંગીતી છે કશ્મીરના અંદર મળી છે કનિષ્કના સમયગાળામાં બરાબર કુંડલવનમાં. પ્રસિદ્ધ અધ્યક્ષ છે વસુમિત્ર અને ઉપાધ્યક્ષ છે અશ્વઘોષ. હીનયાન મહાયાન પંથમાં ફોલો થઈ ગયું એવું. હીનયાન પંથના અનુયાયી બૌદ્ધ ત્રિપિટક સિવાય ધર્મને મહત્વ નથી આપતી, જ્યારે મહાયાન ધર્મ છે પછીને સાહિત્યને પણ મહત્વ આપે છે. નિર્વાણની પ્રાપ્તિ માટે કોઈ અલૌકિક શક્તિની જરૂર નથી. તેમનામાંથી બુદ્ધના દ્રષ્ટાંત અને ઉપદેશ પૂર્ણતાનો આદેશ રજૂ કરે છે. તેમના માટે પૂજ્યભાવ રાખવો છે. મહાયાન બંધી શું છે? પ્રગતિવાદીની વિશાળ દ્રષ્ટિ ધરાવે છે. બૌદ્ધ ધર્મ પ્રચાર બુદ્ધના મંદિર, મૂર્તિ, મૂર્તિની પૂજા, પ્રસાદ, આરતી, ગીત વગેરે અપનાવે છે. મહાયાન સૌથી વધુ પ્રચલિત બન્યો છે સમ્રાટ અશોકના જીવનકાળ પછી. કનિષ્કે તેને ફોલો કર્યું છે. તિબેટ, સિક્કિમ, જાપાન, ચીન, બ્રહ્મદેશ, સિયામ વગેરે સ્થળે ભિક્ષુણી અને ભિક્ષુ મોકલીને મહાયાન પંથીને ફોલો કર્યું છે અને સમજાવ્યું છે. બિહારની અંદર એટલા બધા વિહાર બની ગયા તે અભ્રંશ થઈને પછી બિહાર નામ પડ્યું બિહારનું, રાઈટ? એક એ પણ ડેટા યાદ રાખીશું આપણે. સ્તંભના ઉપરના ભાગે મૂકવાનો પથ્થરના ઊંધા કમળ અને સ્તંભના વથાડે સિંહ અને નીચે હાથી ઘોડા બળદની આકૃતિ કોતરવામાં આવતી હતી, એ પણ ઇમ્પોર્ટન્ટ તમે જુઓ. અને સારનાથ પાસેના અશોક સ્તંભ ઉપર એકબીજાની પીઠને અડીને ઉભેલા 4 સિંહની આકૃતિ છે. ધર્મચક્રને રાષ્ટ્રધ્વજના સ્થાન અપાવ્યું છે, રાઈટ? સારનાથના સ્તંભ માટે વિન્સેન્ટ આર્થર સ્મિથ કહે છે કે કોઈપણ દેશમાં પ્રાચીન પશુ મૂર્તિનું આવું સ્વરૂપ મળવું કઠિન છે, જે કલાની સુંદર કૃતિ જેવું શ્રેષ્ઠ છે. ગંધાર તક્ષશિલાના પ્રદેશના ગ્રીક શિલ્પકલાના સંપર્કના આધારે ગ્રીક દેવી દેવતાઓની જેવી ઘડાવા લાગી અને શરૂઆતમાં ભારતના સૌપ્રથમ ગાંધાર પ્રદેશમાં થઈ હોવાથી એને ગાંધાર શૈલી નામથી ઓળખ. ભારત અને ગ્રીકનું સમન્વય છે ગાંધાર કલા શૈલી. અંગ ઉપાંગનું ચિત્રણ સુંદર નિરૂપણ કરવામાં આવ્યું. દેહની સ્નાયુબદ્ધતા અને માનવ આકૃતિના કપડાની સુંદર ઘડી કોતરવામાં આવી. મૂર્તિમાં તેમણે ધારણ કરેલ અર્ધ પારદર્શક વસ્ત્રમાંથી જુદા અંગો આરપાર દેખાતા દર્શાવવામાં આવ્યા છે. ગાંધાર શૈલીની મૂર્તિઓ કોતરકામ કે ઘડતરમાં ભલે ગ્રીકનું અનુકરણ હોય પરંતુ મૂર્તિના ચહેરા વિવિધ અંગના ભાવ ભારતીય કલા શૈલીને જોવા મળે છે. મથુરામાંથી મળેલી મૂર્તિઓ શુદ્ધ ભારતીય શૈલીમાં, જેમાં મૂર્તિના ભાવ દર્શનને મહત્વ અપાયું છે. ગાંધાર શૈલીમાં અંગ ઉપાંગ અને શારીરિક સૌંદર્યને મહત્વ અપાયું છે. આગળ વાત કરીએ આપણે 2.5 મીટર જેટલી ઊંચી તામ્ર મૂર્તિ છે જે નાલંદા પાસેથી મળી આવી છે. બિહારના સુલતાનગંજ પાસેથી 2.5 મીટર ઊંચી અને 1 ટન વજન ધરાવતી બુદ્ધની કાંસાની મૂર્તિ ગુપ્ત સમયગાળામાં ધાતુને ઢાળીને બનાવવામાં આવી છે, જે ઉત્કૃષ્ટ નમૂનો છે. બૌદ્ધ સાહિત્ય, પ્રથમ બૌદ્ધ સાહિત્યની જો વાત કરવામાં આવે, પ્રથમ બૌદ્ધ ધર્મ પરિષદ છે
ત્રિપિટકની રચના થઈ અને પાલી ભાષામાં ત્રિપિટક રચાયું। ત્રીજી બૌદ્ધ ધર્મ પરિષદ વખતે શુદ્ધપિટક અને વિનયપિટકની સાથે અભિધમ્મ પિટકની પણ રચના કરવામાં આવી અને શુદ્ધપિટકમાં 5 ભાગ છે જેને કહીએ છીએ આપણે નિકાય। અભિધમ્મ પિટક નિકાયનો એક ભાગ છે અને થીરી કાથા સાધુ સાધ્વી નામના જે દ્વારા થીરી કાથા નામના કાવ્યની રચના કરવામાં આવી છે। મિલિંદ પન્હો છે જેમાં બૌદ્ધ સાધુ નાગસેન અને મિનેન્ડર વચ્ચેનો સંવાદ છે પાલી ભાષાની અંદર। દીપવંશ મહાવંશ નામના ગ્રંથો પણ થઈ ગયેલા શ્રીલંકામાંથી પ્રાપ્ત છે। બૌદ્ધના જીવન પ્રસંગની વાત કરવામાં આવી છે। એ સિવાય મહાકવિ અશ્વઘોષ દ્વારા પણ બુદ્ધના જીવનનું મહાકાવ્ય બુદ્ધ ચરિત્ર લખવામાં આવ્યું છે। એ સિવાય બૌદ્ધ ગ્રંથની અંદર તિબ્બત ભાષામાં કંજળ તજ્જળ નામની બે સહિતા પણ પ્રસિદ્ધ છે અને ચીની યાત્રાળુઓ પણ બૌદ્ધ ધર્મની સારી એવી માહિતીઓ આપી છે, રાઈટ। અને તાંબા અને કાંસાના સિક્કા છે તે પણ અહીંયા પ્રચલન બનેલા આજીવન બ્રહ્મચરણી છે વિદ્વાન સ્ત્રીઓ ઘણા ઉલ્લેખ જોવા મળે છે। માંસાહારનું મહત્વ ઘટતું ગયું છે આ સમયગાળામાં, બરાબર। તમને હું એક અહીંયા આપું છું પ્રશ્નોત્તરી, 5 પ્રશ્નો। આ 5-5 પ્રશ્નોના જવાબ તમારે કમેન્ટ બોક્સમાં આપવાના છે। દરેક વિદ્યાર્થી મિત્રો આપજો, આમાં કોઈ બાંધછોડ કરતા નહીં તમે લોકો, રાઈટ। તો કરીએ છીએ આપણે આજના આ સેશનને એન્ડ અપ અને મળીએ છીએ આપણા નેક્સ્ટ ક્લાસમાં। ચલો ત્યારે ટેક કેર, બાય, જય સોમનાથ, જય દ્વારકાધીશ, મળી રહ્યા છે આપણે નેક્સ્ટ ક્લાસમાં।